डभोई तालुका तेमज छोटा उदयपुर अने संखेड़ा तालुका में मोटा पाये रेती खनन चालतो आव्यो छे। त्यारे रेतीनी ट्रक उपर कार्पेट बांधी रेती वाहन करवानी सूचना ने रेती भरी जता ट्रक चालको नजरअंदाज करे छे, जेना पगले डभोई बोडेली रोड उपर छेल्ला घणा समयथी रोडनी बन्ने साइड रेतीना थर बाजी जता रोड उपरथी पसार थता बाइक चालकोने बाइक स्लीप थई જવાનો ભય રહેતો હોય છે। બીજી તરફ પૂર ઝડપે ચાલતી રેતી હાઇવા ટ્રક ચાલકોને માલુમ નથી હોતું કે તેમની રેતી રોડ ઉપર પડી રહી છે, જેના પગલે રોડની બંને સાઈડ રેતી હોવાથી બાઇક સવારો સ્લીપ થતા હોય છે। તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રેતીના થર સાફ કરવામાં આવે, રેતી લઈ અવરજવર કરતા ટ્રક ચાલકોની ટ્રકમાંથી રેતી નીચે ન પડે તેવું તંત્ર તેમજ ટ્રક ચાલકોના ધ્યાન રાખવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે। હિતેશ જોશીનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ડભોઈ। ડભોઈ તાલુકા તેમજ છોટા ઉદેપુર અને સંખેડા તાલુકામાં મોટા પાયે રેતી ખનન ચાલતું આવ્યું છે। ત્યારે રેતીની ટ્રક ઉપર કાર્પેટ બાંધી રેતી વાહન કરવાની સૂચનાને રેતી ભરી જતા ટ્રક ચાલકો નજરઅંદાજ કરે છે, જેના પગલે ડભોઈ બોડેલી રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી રોડની બંને સાઈડ રેતીના થર બાજી જતા રોડ ઉપરથી પસાર થતા બાઇક ચાલકોને બાઇક સ્લીપ થઈ જવાનો ભય રહેતો હોય છે। બીજી તરફ પૂર ઝડપે ચાલતી રેતી હાઇવા ટ્રક ચાલકોને માલુમ નથી હોતું કે તેમની રેતી રોડ ઉપર પડી રહી છે, જેના પગલે રોડની બંને સાઈડ રેતી હોવાથી બાઇક સવારો સ્લીપ થતા હોય છે। તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રેતીના થર સાફ કરવામાં આવે, રેતી લઈ અવરજવર કરતા ટ્રક ચાલકોની ટ્રકમાંથી રેતી નીચે ન પડે તેવું તંત્ર તેમજ ટ્રક ચાલકોના ધ્યાન રાખવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે। હિતેશ જોશીનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ડભોઈ।